સ્વાગત છે તમારું મારી ચેનલ પર। તો આજે આપણે બનાવીશું મેથીના ભજીયા। તો ચાલો બનાવીએ। સૌથી પહેલા મેં આ એક તપેલીમાં 400 ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે। તો આપણે તેમાં 250 ગ્રામ જેટલી ઝીણી સમારેલી મેથી નાખી દઈશું। હવે આપણે આને મિક્સ કરી લેવાનું છે। આપણે આમાં લીલા મરચાં ઝીણા સમારેલા નાખી દઈશું અને અડધી વાટકી આપણે રવો નાખી દેવાનું છે। હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું। આપણે એમાં પાણી નાખીને ખીરું બનાવી દેવાનું છે। અને છેલ્લા આપણે ખાવાનો સોડા નાખી દેવાનો છે। આમાં થોડું પાણી નાખીને મિક્સ કરી દઈશું। હવે આપણે આને 5 મિનિટ સુધી રહેવા દઈશું। આપણે ભજીયાને ગરમ તેલમાં તળી દેવાના છે। હવે આપણા મેથીના ભજીયા થઈ ગયા છે તૈયાર। તમે એને ચટણીની જોડે અને રાયતાની જોડે ગરમ ગરમ ખાઓ। જો તમને આ ભજીયાની રેસીપી ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં।